બુલેટાની ભાયાવદર કોલેજમાં વિદ્યાર્થીઓનો વાર્ષિક ઉત્સવ યોજવામાં આવ્યો ત્યારે આ ઉત્સવની અંદર ત્રિવિધ કાર્યક્રમ યોજાયા, જેમાં બળી સંખ્યામાં વિદ્યાર્થી, આગેવાન, ટ્રસ્ટી મંડળો તેમજ અતિથિ વિશેષ મહેમાનો ઉપસ્થિત રહ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામની એચએલ પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ તેમજ પીટી માકડીયા લો કોલેજના વિદ્યાર્થીઓનો વાર્ષિક મહોત્સવ કોલેજ ખાતે યોજાયો. કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓ, આગેવાન, મહેમાન સહિતના સૌ કોઈ લોકો બહોળી સંખ્યામાં કાર્યક્રમની અંદર જોડાયા. ભાયાવદર કોલેજ ખાતે યોજેલ કાર્યક્રમની અંદર અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું વિદાય વર્ષ દરમિયાન કોલેજના વિદ્યાર્થીઓ કોલેજમાં યોજાયેલ સ્પર્ધા, અન્ય જગ્યા પર યોજાયેલ સ્પર્ધામાં કોલેજના વિદ્યાર્થી મેળવેલ નંબર અને યુનિવર્સિટી લેવલ તેમજ ઇતર પ્રવૃત્તિઓમાં કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું વિશેષ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ બાદ કોલેજના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો, જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને પોતાનામાં રહેલી કલા અને કૌશલ્યને સુંદર રીતે રજૂ કરી ઉપસ્થિત સૌ કોઈનું મન મોહી લીધું હતું. વાર્ષિક મહોત્સવમાં યોજાયેલ ત્રિવિધ કાર્યક્રમની અંદર મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરી ત્યારબાદ ઉપસ્થિત સૌ કોઈ મહેમાનોને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં કોલેજના વિદ્યાર્થી બહોળી સંખ્યામાં જોડાયા હતા અને સાથે જ ટ્રસ્ટી મંડળ તેમજ કોલેજના આમંત્રણને માન આપી મહેમાનો, આગેવાનો સહિતના સૌ કોઈ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને તેમની કલા અને કૌશલ્ય નિહાળ્યા બાદ તેમનો જોમ અને જુસ્સો વધારવા માટે પ્રોત્સાહિત રોકડ ઇનામોની પણ વર્ષા મહેમાનો દ્વારા કરવામાં આવી. ભાયાવદર કોલેજ ખાતે યોજાયેલા કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન તરીકે સર્વોદય કેળવણી મંડળ ભાયાવદરના ટ્રસ્ટી અને ચાર્ટર્ડ એકાઉન્ટના પીટી માંકડિયા, ઉમિયા માતાજી મંદિર સિસદરના ટ્રસ્ટી જયંતિભાઈ કાલરિયા, સિન્ડિકેટ સભ્ય અને કણસાગરા કોલેજના રાજકોટના આચાર્ય ડોક્ટર આર આર કાલરિયા, પૂર્વ આચાર્ય ડોક્ટર વિજયભાઈ પટેલ, ગ્રેટર ચેમ્બર ઓફ કોમર્સના ધનશ્યામભાઈ વોરા, ગિરધરભાઈ સંતોકી, અજીતસિંહ જાડેજા, કાંતિભાઈ જાવ્યા, ભાયાવદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કેપી મહેતા, ટ્રસ્ટી પિયુષભાઈ ચોવટિયા, ખુશ્બુબેન માકડિયા, સીએન વાછાણી, ભાયાવદર નગરપાલિકા પૂર્વ પ્રમુખ નયનભાઈ જીવાણી સહિતના મહેમાન ખાસ ઉપસ્થિત રહ્યા. ભાયાવદર કોલેજ ખાતે યોજાયેલ કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત સૌ કોઈ આગેવાન મહેમાનો દ્વારા સમૂહમાં રાષ્ટ્રગાન પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રગાન બાદ મહેમાનો, આગેવાનો, વિદ્યાર્થીઓ માટે કોલેજ દ્વારા સમૂહ ભોજનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર સંપૂર્ણ આયોજન અને દેખરેખ કોલેજના આચાર્ય ડોક્ટર મનસુખલાલ સોસાણી દ્વારા કરવામાં આવી રહ્યું છે. કોલેજના ઇનામ વિતરણ કાર્યક્રમની અંદર સૌથી વધુ ઇનામ કોલેજના વિદ્યાર્થીની જેની રાઠોડને પ્રાપ્ત થયા હતા. કોલેજના સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર સુંદર રીતે એક બાદ એક કૃતિઓ માટેની સંપૂર્ણ માહિતીઓ, પરિચય, કોલેજના વિદ્યાર્થીની રૂચિ ગોસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના પ્રોફેસર ફાલ્ગુન કનેરિયાએ કર્યું હતું. કોલેજના ફંક્શનની સમગ્ર જહેમત કોલેજના પ્રોફેસર ડોક્ટર માયા વંશીએ ઉઠાવી હતી.
હું ડોક્ટર એમડી સવસાણી, શ્રી એચ એલ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અને શ્રી પીટી માકડિયા લો કોલેજના પ્રિન્સિપાલ તરીકે આજે અમારી કોલેજમાં એન્યુઅલ ફંક્શન એટલે કે વાર્ષિકોત્સવ હતો, જે ત્રિવિધ કાર્યક્રમો હતા. છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ, વર્ષ દરમિયાન થયેલી અનેકવિધ પ્રવૃત્તિઓની અંદર પ્રથમ બીજો ત્રીજો નંબર મેળવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર વિતરણ અને કોલેજનો એક નાનકડો સાંસ્કૃતિક કાર્યક્રમ. આ કાર્યક્રમની અંદર યુનિવર્સિટી, અમારા ટ્રસ્ટ મંડળના સર્વ સભ્યશ્રીઓ અને નામાંકિત વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમની અંદર વિવિધ પ્રવૃત્તિઓ, જેમ કે યુનિવર્સિટીની ઇન્ટર સ્પર્ધાઓની અંદર વિજેતા થયેલા, ઝોનની અંદર રમવા ગયેલા ખેલાડીઓ, કોલેજની અંદર થતી રંગોળી, ચિત્ર, વકૃત્વ વગેરે સ્પર્ધાઓની અંદર જેમને ઇનામ અથવા તો પ્રથમ નંબર મેળવ્યો છે તેવા વિદ્યાર્થીઓનું શિલ્ડ વિતરણ, વિદ્યાર્થીઓનો વિદાય સમારંભની અંદર અનેકવિધ વિદ્યાર્થીઓએ પોતાના 3 વર્ષ દરમિયાનના પ્રતિભાવો રજૂ કર્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય અને કંસાગરા મહિલા કોલેજના પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને મોટિવેશન મળે એ પ્રમાણે ઉદ્બોધન કરેલું, અને આ સમગ્ર કાર્યક્રમ પછી અમારી કોલેજના વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, જેમાં વિદ્યાર્થીઓએ જાતે તૈયાર કરેલી અને લાંબા ગાળાની પ્રેક્ટિસ પછી અનેકવિધ કૃતિઓ રજૂ કરેલી. આ કૃતિઓને જોઈને ઉત્સાહિત થયેલા ગામના વડીલો, આમંત્રિત મહેમાનો અને સ્ટાફ મિત્રોએ અનેક ઇનામો પણ રોકડ પુરસ્કારના રૂપમાં તેમને આપેલા હતા. સંપૂર્ણ કાર્યક્રમ બહુ સુંદર રીતે આયોજિત થયો. સમગ્ર સ્ટાફ, મેનેજમેન્ટ અને વિદ્યાર્થીઓનો બહુ સારો સહકાર મળ્યો. સાથે સમૂહ ભોજન કરીને બધા આ કાર્યક્રમના અંતે છૂટા પડ્યા હતા.